मध्यना चौथा में संतो कीर्तनों गावता था। महाराज कयो कीर्तनो राखो? आमा त्रण प्रश्नो छे। पहलो प्रश्न, शास्त्र में कया हो एवा धर्म पाळतो होय, भगवानी भक्ति करतो होय, पण एवो आपतकाळ आवी पड़े, एवी मुश्केली आवे, धर्म राखवा जाए तो भक्ति छूटी जाए, अने जो भक्ति पकड़वा जाए तो धर्म जता रहे, तो शू करूं? आवो कोई आपतकाळ आवी पड़े कि भक्ति राखवा जाए तो धर्म जाए, अने धर्म राखे तो भक्ति जती रहे, तो करवो शू? आ प्रश्न छे। એટલે બ્રહ્માનંદ સ્વામી કહે છે, મહારાજ એમાં શું, ભગવાન ભક્તિ રાખે રાજી હોય તો ભક્તિ રાખવી, ધર્મને હંકેલીને મૂકી દેવા, અને જો ભગવાન ધર્મ રાખે રાજી થાય તો ધર્મ રાખવા। શ્રીજી મહારાજ હસીને કહે છે, સ્વામી તમારી વાત સાચી છે, પણ એ ક્યારે શક્ય બને? ભગવાન મનુષ્ય રૂપે પ્રગટ પ્રમાણ પોતાની સાથે વિચરતા હોય ત્યારે, પણ જ્યારે ભગવાન મનુષ્ય વિગ્રહથી પોતાની સાથે વિચરતા ન હોય ત્યારે શું કરવું? એ વખતે શું કરવું બોલો? ત્યારે મુક્તાનંદ સ્વામી જવાબ આપવાની શરૂઆત કરી, પણ યથાર્થ ઉત્તર થયો નહીં, એટલે શ્રીજી મહારાજ બોલ્યા કે જ્યારે કોઈ આપતકાળ આવી પડે કે આ ધર્મ કે ભક્તિ બેમાંથી એક જાય અથવા બે જાય, આવી કોઈ મુશ્કેલી આવે, ત્યારે એક જ વાત, ભગવાનનું અખંડ ચિંતવન કરવું। આપણા સંપ્રદાયમાં બહુ પ્રસિદ્ધ ઘટના છે, નાજા જોગિયાને બહુ મુશ્કેલી આવી પડી। જસદણ ભોંયરા ગામના વતની ભક્તરાજ નાજા જોગિયા, એ ગામનો અધિકારી દુર્જન કહે છે કે સ્વામિનારાયણ ભગવાન જો સવારના પોરમાં મને અહીં નહીં મળે તો તારા ઢેંચણ ભાંગી નાખીશ। હવે શું કરવું? હવે એ વખતે મા પૂજા કરવા બેસું, શું કરવું બોલો? કોને બોલાવવા? પૂજાપો ક્યાં ભેગો કરવો? કરવો શું? એ વખતે કઈ ગંગા ગોદાવરી નાવા જવું? નાજા જોગ્યા ઓરડામાં પોતાના ઘરમાં બેસી ગયા પલાંઠી વાળીને, અને એક અવાજથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધૂન્ય ચાલુ કરી। ભગવાનના ચિંતનનો બહુ પ્રતાપ છે, બહુ મહિમા છે। પ્રહલાદજીની રક્ષા થઈ પ્રત્યેક ત્રાસથી, કારણ શું હતું? અખંડ ચિંતન। નાજા જોગિયાએ એવું ભજન ચાલુ કર્યું, એવું ભજન ચાલુ કર્યું, એવી ધૂન્ય શરૂ કરી, વહેલી સવારે શ્રીજી મહારાજ આપણા ઉત્તર ગુજરાતમાં હતા, પણ ત્યાં જસદણ ભોયરા પહોંચી ગયા। એ વખતે કઈ બસો નહોતી, કહી દે ભાઈ 80 ની સ્પીડે જવા દે, જે થવું હોય થાય, એટલે નહોતા વાહનો, પણ સર્વાંતરયામી પરમાત્માનો સંપર્ક કરવો હોય તો અખંડ ચિંતન, એના જેવું કોઈ ઉત્તમ સાધન નથી। ભગવાનના ચિંતનમાં દુનિયામાં ફાયદો શું જાણો છો? એ ખાટલામાં બેઠા બેઠા થાય, પથારીમાં બેઠા બેઠા પણ ચિંતન થાય, નાયા પછી થાય એવું નહીં, નાયા પહેલાય પણ ભગવાનનું ચિંતન થાય, એમાં કોઈ વિધિની જરૂર નહીં। જાગતાની સાથે તમે ચિંતન કરી શકો, પવિત્ર ક્રિયા હોય કે અપવિત્ર ક્રિયા કરતા હો, સૂતક હોય, ગમે તે પરિસ્થિતિ હોય, પણ ભગવાનનું ચિંતન થાય। સ્વામિનારાયણ ભગવાન કહે છે, એવા કોઈ પણ આપતકાળમાં ભગવાનનું ચિંતવન કરે તો એને માર્ગ સૂજે છે, રસ્તો ભગવાન પહોંચાડી દે। એક ધ્યાનથી ભગવાનનું ચિંતન કરો તો સ્વામિનારાયણ ભગવાન હૈયામાં સ્ફૂર્ણ આપે કે આ રસ્તો લ્યો, તો ધર્મ અને ભક્તિ બંનેનું રક્ષણ થાય છે। બીજો પ્રશ્ન, ભગવાનનો મહિમા બહુ જાણતો હોય અને એમ સમજતો હોય
ગમે તેટલા પાપ કર્યા હોય પણ જો ભગવાનનું એક નામ લીધું હોય તો બધા પાપ બળીને ભસ્મ થઈ જાય છે. આવો મહિમા સમજતો હોય, છતાં આવા મહિમાવાળો ધર્મમાંથી પડે નહીં એ કેવો હોય? ઘણીવાર એવું બને, બહુ મહિમા સમજતો હોય ને એ કહે છે હવે એમાં શું આપણે પાંચ માળા ફેરવી નાખશું. આજે ચાતુર્માસમાં એક હરિભક્ત નિયમ લઈ ગયા કે આ ચાર મહિના સુધી હું બહારનું ક્યાંય ખાઈશ નહીં. પેલા સંત કહે છે ભાઈ એ તો આપણને ક્યારે પણ ન ખવાય. ભાઈ વાત સાચી છે સાહેબ, અમારી ઓફિસ એવી રહી, ધંધો એવો રહ્યો, બહાર ગામ જવું પડે, અઠવાડામાં એક ટૂર આવ ને એક ટૂર તેમ, એટલે પછી જરા. પણ આ ચાતુર્માસમાં નિયમ લઉં છું. સંતોને એમ થયું કઈ વાંધો નહીં, આજે ચાર મહિના નિયમ તો લે છે, આવતા વર્ષે એને છ મહિનાનો નિયમ આપશું, પછી આઠનું કરશું, આમ કરતા કરતા આગળ વધશું. આ ભાઈ ગયા ક્યાંય ટૂરમાં, ચાતુર્માસ ચાલુ, શ્રાવણ વદ આઠમ હતી, અને હોટલમાં ઘૂસી ગયા, બે ચાર જણા આગ્રહ કરીને લઈ ગયા, ચાલો ને ચાલો ને. અને હોટલની ખુરશી ટેબલ પાસે ગોઠવા તો કહે છે હવે શું થાય, હવે સાંજે પાંચ માળા ફેરવી નાખશું, ખાઈ લઈએ. સાંજે પાંચ માળા ફેરવી નાખશું ભગવાનનું નામ, ઓહો બધા પાપ બાળીને ભસ્મ કરી નાખે. આવો મહિમા સમજવાળા છે ને એના જીવનમાં પછી ધર્મનું નક્કી નથી રહેતું. સ્વામિનારાયણ ભગવાન કહે છે ગમે એવો મહિમા વાળો ભક્ત હોય પણ એ ધર્મને મજબૂત પકડી રાખે એ ભક્ત કેવો હોય. તો શ્રીજી મહારાજ કહે છે જે ભક્ત ભગવાનનો મહિમા સમજે ને તો ભગવાનની મોટાઈ સમજે. તો એનામાં તો એ સાવધાની આવે, એવી સાવધાની આવે કે મારા ઈષ્ટદેવ સર્વાવતારી સર્વોપરી પ્રભુ એની જો આજ્ઞા હું લોપીશ, હું ધર્મ વિરુદ્ધ વર્તન કરીશ તો ભગવાન મારા ઉપર નારાજ થશે, ભગવાનનો રાજીપો મારા ઉપર નહીં રહે, આવી બીક એને રહે. એનો મહિમા સાચો છે. બાકી મહિમા વાળો ન ગણાય, જે ધર્મને લોપતો હોય એનું મહાત્મ જ ખોટું છે. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું હે મહારાજ, જે ભગવાનનો મહિમા સમજતો હોય એને ભગવાનનું અખંડ ચિંતન થતું હોય, અમે એવો જ મહિમા સમજીએ છીએ છતાં અખંડ ચિંતન થતું નથી, એનું શું કારણ? ઘણીવાર આપણને જો વચનામૃતનો ખ્યાલ ન હોય ને, એક પરિભાષા હોય છે દરેક શાસ્ત્રની, વચનામૃતની એક પરિભાષાની ખૂબી છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે મહારાજ એવો મહિમા જાણીએ છીએ પણ અખંડ ચિંતન થતું નથી, એનું શું કારણ? એટલે અજાણ્યો હોય એને લાગે આ બ્રહ્માનંદ સ્વામીને ભગવાનનું ચિંતન નહીં થતું હોય, એટલે જ પૂછે છે ને સભામાં. પણ એવું નહોતું. આ સંતો છે ને એ સત્સંગ સમાજનું જાણે કે પ્રતિનિધિત્વ કરે છે, આપણા વતી જ આ પ્રશ્નો પૂછાય છે. બ્રહ્માનંદ સ્વામીને ચિંતન નહીં થતું હોય મહારાજનું? બ્રહ્માનંદ સ્વામી તો જાહેર કર્યું છે રાજે ચરણે લાંબી ઉર્ધ્વ રેખું, હું તો ધ્યાન વિના એને દેખું. આપણે આંખ બંધ કરીને ધ્યાન કરીએ તોય ભગવાનની મૂર્તિ ઘણી વાર ન દેખાય. જ્યારે સ્વામી કહે છે મારે ધ્યાનની જરૂર પડતી નથી, વગર ધ્યાને મને સોળ ચિહ્નો દેખાય છે, આખું સ્વરૂપ દેખાય છે. બ્રહ્માનંદ સ્વામી તો માતાના ઉદરમાં હતા. સ્વામીની જન્મભૂમિ કઈ ખ્યાલ હશે, આપ ઘણા યાત્રાએ ગયા હશો, ખાણ ગામ છે, ત્યાં રામાનંદ સ્વામી પધારેલા. રામાનંદ સ્વામી કઈ પુરાણની કોઈ વાતો કરતા હતા તો માતાના ઉદરમાંથી બ્રહ્માનંદ સ્વામી કહે છે ગુરુદેવ પ્રગટ પરમાત્માની વાતો કરો. રામાનંદ સ્વામી જાણી ગયા ઓહો અક્ષરધામના મુક્ત આ લાલબાઈના ઉદરમાં છે, મને કહે છે પ્રગટ પરમાત્માની વાતો કરો. સ્વામીએ જવાબ આપ્યો
મુક્તરાજ એ તમારે પ્રગટ થઈને એટલે જન્મ લઈને પછી એ વાતો કરવાની જ છે. તો આવા બ્રહ્માન સ્વામી હતા, અક્ષરધામના આ બધા મુક્ત હતા. પણ એ આપણા વતી પૂછે છે કે ભગવાનનો મહિમા આપણે સમજીએ છીએ, આપણે પણ એવું છે ને ચોક્કસ સ્વીકારીએ છીએ, સર્વ અવતારી સર્વ કરતા સ્વામિનારાયણ ભગવાન છે, પરમ દયાળુ છે, પણ અખંડ ચિંતન થાય છે ઘરમાં, ઓફિસમાં, રસ્તામાં. ભગવાનનું અખંડ અનુસંધાન રહે છે ખરું, નથી રહેતું. એટલે બ્રહ્માનંદ સ્વામીએ આપણા વતી પૂછ્યું છે. શ્રીજી મહારાજે જવાબ આપ્યો, અખંડ ચિંતન થાય એવી શ્રદ્ધા જોઈએ. એક તો એવી શ્રદ્ધા જોઈએ અને બીજો મહિમા, જેનો મહિમા સમજીએ એનું ચિંતન થાય જ. એક નિર્દોષ બાળક સાંજે મંદિરે આવ્યો, સ્કૂલમાંથી છૂટીને 5:15 થયેલા, પગે લાગ્યો. સંતો કે છે બેસ, તો કે ના આજ અમારે ઘેર ગોટા બનવાના છે. એને સ્કૂલમાંથી જે ચિંતન થયા કરતું હશે કે આજે ઘેર ગોટા બનવાના છે, એને એમ કે રખ્યા મને બેસારે 5-15 મિનિટ અને ઘેર ગોટા ઉકલી જાય તો મોડો ભડો ને, અમારે ઘેર આ ગોટા બનવાના છે, અને ઉભો થઈને ચાલતો થઈ ગયો. એટલે એને ગોટાનું ચિંતન નિર્દોષ અહિયાના બાળકને સાથે થવા માંડ્યો કે એક ખબર નથી એને, પણ એને ગોટાનું મહિમા સમજાઈ ગયો છે. આજે ગોટા એટલે વહેલી તો ક્યાં ઘેર જાઉં, એમ જેને મહિમા સમજાય. અહીં શ્રીજી મહારાજ એક દ્રષ્ટાંત આપે છે, પરમાત્માનું સ્વરૂપ મહારાજ દ્રષ્ટાંત આપે છે સોનાનું. કોઈ પણ ધાતુને તમે ધરતીમાં દાટો તો ધીમે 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 એને કાટ લાગે અને એનો નાશ થાય, એ ધાતુ એનું સ્વરૂપ ગુમાવી દે. જેમ કે લોઢું, લોઢું તમે જમીનમાં દાટો તો સમય જતાં એનો નાશ થઈ જાય છે, કાટ લાગી ખવાઈ ને માટી થઈ જાય. બીજી ધાતુ પણ બહુ સમય પછી નાશ થાય, પછી ભલે ને પિત્તળ હોય, તાંબુ હોય, એ પણ સમય જતા વર્ષો જતા એનો પણ નાશ થાય. પણ એક ધાતુ એવી છે કે જમીનમાં દાટો પછી વધે, એના કદમાં વધારો થાય વજનમાં, એ કઈ ધાતુ હશે? સોનું. તમને વિચાર સાંભળીને ઘેર જઈને પાસે દાટી ન દેતા. સોનું જમીનમાં દાટો તો એને કાટ તો નહીં જ લાગે, જમીનનો કોઈ પણ દોષ, ક્ષાર, કાટ સોનાને અડતો નથી. પણ હજારો વર્ષ પછી એ સોનામાં વૃદ્ધિ થાય છે પણ ઘટે નહીં. એટલે તમારે જો હજારો વર્ષની રાહ જોવી હોય તો 2-4 લગડીઓ દાટી દેજો, પણ હજારો વર્ષ પછી હો, પણ લખતા જજો કાગળમાં કે 7 નંબરની ટાઇલ્સ તોડવી એના નીચે છે. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે ભગવાનનું સ્વરૂપ સોના જેવું છે, એટલે એને ક્યાંય માયા, જગતનો પાસ ક્યાંય અડતો નથી. ભગવાન સિવાયના બ્રહ્માદિક દેવો છે એને ક્યાંય પણ માયાનો પાસ અડે છે, એને કાટ લાગે છે, ચોક્કસ લાગે છે. બ્રહ્માજી સરસ્વતીને જોઈને ભાન ભૂલ્યા હતા, એવી રીતે ઇન્દ્ર, ચંદ્ર, વરુણ, કુબેર, કોઈ પણ દેવ એને કાટ લાગે છે. જ્યારે ભગવાન એવા છે એને ક્યાંય પણ માયાનો પાસ અડતો નથી. આવી રીતે જો ભગવાનનો મહિમા સમજાય તો ભગવાનનું અખંડ ચિંતન થાય. અને જ્યાં સુધી ભક્ત વિષયનો લીધો લેવાય છે, એટલે કે વિષય તરફ ખેંચાય છે, ત્યાં સુધી એને ભગવાનનો મહિમા જાણ્યો જ નથી અને એ સાચો ઉત્તમ ભક્ત પણ થયો નથી. જેમ ભગવાનના વચન છે શ્રી કૃષ્ણ પ્રભુના કે ઉદ્ધવજી મારાથી એક અણુ પણ ન્યૂન નથી, મારા જેવા જ છે. ઉદ્ધવજીની સેવા કરશો એ મારી સેવા થઈ ચૂકી છે.
રામાયણમાં ભગવાન શ્રી રામના વચનો છે કે હનુમાનજીની સેવા કરે એને મારી સેવા કરી જ છે. સ્વામિનારાયણ ભગવાને એકવાર હરિભક્તોને કહેલું મુક્તાનંદ સ્વામીની પૂજા કરજો, એ મારી પૂજા થયેલી જ છે એમ માનીશ. તો શ્રીજી મહારાજ કહે છે કે ઉદ્ધવજીને શ્રીકૃષ્ણ ભગવાને પોતાના સમકક્ષ જાહેર કર્યા એનું કારણ કે ઉદ્ધવજીને ભગવાનનો બહુ મહિમા હતો. ઉદ્ધવજીને શ્રીકૃષ્ણ પ્રભુનો અત્યંત મહિમા હતો એટલે આવો ભક્ત ક્યારે પણ સારા વિષય કે ખોટા વિષય એવા ભેદમાં માનતો નથી, એ વિષય તરફ ખેંચાતો.